કાર્યકરોની ટીંગાટોળી કરી વાનમાં બેસાડી અટકાયત કરવામાં આવી હતી. આજે આખા રાજ્યની અંદર ગુજરાત કોંગ્રેસ પ્રદેશ સમિતિ દ્વારા તમામ જિલ્લા મથકોએ ભાજપનું પૂતળુંનું દહન કરવાનું છે, ત્યારે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી રાહુલ ગાંધી જ્યારે પૂર પીડિતોને વહારે પોતાની પૂર પીડિતોની ખબર પૂછવા આવ્યા ત્યારે આ ભાજપના ગુંડા કાર્યકરો દ્વારા એમની ગાડી ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો અને એમના ગાડીના કાચ ફોડી નાખવામાં આવ્યા, ત્યારે આખા રાજ્યની અંદર સમગ્ર કોંગ્રેસના તમામ કાર્યકરો દરેક જગ્યાએ આજે પૂતળાના દહનનો કાર્યક્રમ છે. એના ભાગરૂપે આજે બોટાદ જિલ્લાની અંદર પણ પૂતળા દહનનો કાર્યક્રમ અમે કર્યો છે, ત્યારે ખૂબ મોટી સંખ્યાની અંદર કોંગ્રેસના કાર્યકરો ભેગા થયેલા અને આ કાર્યક્રમને સફળ બનાવવાની જહેમત ઉઠાવી છે. આ રાજ્યની અંદર કાયદોની વ્યવસ્થાની સ્થિતિ અત્યારે કથળી રહી છે, ત્યારે માત્ર ને માત્ર પોલીસ દ્વારા ભાજપને સમર્થન આપી અને ભાજપના કાર્યકરો જે ગુંડા તત્વો છે એ ગુંડા તત્વોને હીટ આપી અને કોંગ્રેસના કાર્યકરો ઉપર હિચકરો હુમલો કરવામાં આવે છે. આ રાજ્યની અંદર પાટીદાર પર પણ હુમલો કરવામાં આવ્યો, આ રાજ્યની અંદર દલિત સમાજ પર પણ હુમલો કરવામાં આવ્યો, આ રાજ્યની અંદર ઓબીસી સમાજ પર પણ હુમલો કરવામાં આવે છે, ત્યારે મુક્ત મને ભાજપની સરકાર છે એ જોઈ રહી છે અને એન કેન પ્રકારે એમના નેજા નીચે અને વિજય રૂપાણી અને નીતિન પટેલના નેજા નીચે રાહુલ ગાંધીની કાર ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો છે એવું અમે બહુ સ્પષ્ટ માનીએ છીએ. ત્યારે 2017 વિધાનસભાની ચૂંટણીની અંદર પ્રજા છે એ ભાજપને જાકારો આપવાની છે અને એ વાત જ્યારે નક્કી છે ત્યારે
બે ફામ બનેલા અને બે બાકલા બનેલા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ગમે તેવા ગમે તેવી પરિસ્થિતિની અંદર પથ્થરમારો કરી અને કોંગ્રેસના અમારા રાષ્ટ્રીય ઉપાધ્યક્ષને નેગ્લેક્ટ કરવાનું કામ કરે છે, પરંતુ ગુજરાતની પ્રજા છે એ કોંગ્રેસની સાથે છે અને આવતા દિવસોની અંદર એનો ચમત્કાર પણ દેખાડશે. જય જય ગુજરાત.